नमस्कार मित्रों, ज्ञान ज्योत करियर एकेडमी में तमारो हार्दिक स्वागत छे। तमे जोवानुं शुरू करी चुक्या छो 13 फेब्रुआरी 2023 नुं दैनिक करंट अफेर्स। आ करंट अफेर्स मित्रों आपणे तमाम स्पर्धात्मक परीक्षा पछी तमे तलाटी थी लईने जीपीएससी सुधी कोई पण एक्जाम लो, तमारा माटे आ करंट अफेर्स बनवानुं छे खूब सरळ अने साथे मित्रों लांबा समय सुधी याद राखी शकाय। अने आ करंट अफेर्स मित्रों फक्त अमे ज तमारा सुधी पहोंचाडवाना नथी। तमे सारी रीते जाणो छो के दररोजना करंट अफेर्सनी अंदर जे करंट अफेर्स अमे आपीए छीए एमांथी 5 प्रश्नो एनी साथे मित्रों अन्य 5 प्रश्नो जे तलाटीनी एक्जाममांथी लेवाना छे ए तमने पूछवाना छीए। अने मित्रों तमे पण बहोळी संख्यानी अंदर कॉमेंट द्वारा आना जवाब आपो छो। आनाथी मित्रों एक वस्तु तो अमने समझाय छे कि अमे जे करंट अफेर आपीए छीए ए मोटा भागना विद्यार्थीओ समझी विचारी अने जवाब आपे छे। आ बदल तमारो मित्रों अत्यारथी ज खूब आभार। आजना दिवसनी आपणे चर्चा करिए तो सरोजिनी नायडू नी मित्रों जन्म जयंती, मुकुंदराय पाराशर्यनी जन्म जयंती विषे आपणे विस्तृत चर्चा करवाना छीए। ज्यारे दिन विशेषनी अंदर विश्व रेडियो दिवस मित्रों आपणा माटे मुख्य रहेशे। दररોજના दिन विशेष आपणे લઈએ છીએ मित्रों। आ સાથે જે પણ મિત્રો નવા જોડાય છે આપણી સાથે એ પણ આપણા પરિવારના સભ્ય છે, તો એક પરિવારના સભ્ય તરીકે જ્ઞાનજ્યોત પરિવારના સભ્ય તરીકે મિત્રો વિડિયો કેવો લાગ્યો, શું તમને આમાં ચેન્જ કરવો, ફેરફાર કરવા વગેરે મિત્રો તમે કોઈ પણ કોમેન્ટ કરી શકો છો। કોમેન્ટ સેક્શન જ મિત્રો તમારો છે। શરૂઆત કરીએ મિત્રો તમારા મોટિવેશનથી। સફળતા જિસ તાલે મેં બંધ રહેતી હૈ, સફળતા જિસ તાલે મેં બંધ રહેતી હૈ વહ દો ચાવીઓ સે ખુલતી હૈ, એક કઠિન પરિશ્રમ, दूसरा दृढ़ संकल्प। मित्रों आ बे वस्तु कोईपण जगह तमे सफलता मेळवी होय तो खूब जरूरी छे। कारण के मित्रों पहला तो तमारे ए विचारवू पड़शे, एक संकल्प लेवो पड़शे। दाखला तरीके 2023 में आपणे फेब्रुआरी मास में छीए, आ वर्षनी अंदर घणी बधी स्पर्धात्मक परीक्षाओ तमारा माटे छे, तो अत्यारना समये ज आपणो विडियो मित्रों दररोज सवारे 6 वागे आपणे अपलोड करीए छीए। તમે જ્યારે જોવો છો, આ વાત જ્યારે સાંભળો છો, ત્યારે મનની અંદર જરૂર લાગે તો મિત્રો આ વાત સાંભળ્યા પછી વિડીયોને પોઝ કરી શકો। આજથી એક દ્રઢ સંકલ્પ લો કે ભાઈ હું આટલી મહેનત કરીશ, આ પ્રમાણે મહેનત કરીશ, તમારું જે કાંઈ શેડ્યુલ હોય એ શેડ્યુલની અંદર આટલો સમય સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમારો જે ગોલ છે ગવર્મેન્ટ જોબ માટેનો એના માટે કાઢીશ, આને કહેવાય દ્રઢ સંકલ્પ। બીજું કે કઠિન પરિશ્રમ। હવે મિત્રો જ્યારે તમે નક્કી કરો છો ત્યારે એક દિવસ માટે નથી નક્કી કરતા, 2 દિવસ માટે નક્કી નથી કરતા, પણ મિત્રો જ્યાં સુધી આ એક્ઝામ આવે, જ્યાં સુધી તમે જોડાવ નહીં ત્યાં સુધીનો આ દ્રઢ સંકલ્પ છે। સંકલ્પ લીધા પછી મિત્રો, સંકલ્પ લેવાથી સફળતા નહીં મળે, સંકલ્પ લીધા પછી કઠિન પરિશ્રમ કરવો પડશે, અને આ પરિશ્રમ મિત્રો એક વખત તમને તમારી સફળતા, તમારો ટાર્ગેટ, તમારો ગોલ, તમારું લક્ષ્ય તમારા સાધ્ય સુધી પહોંચાડશે। તો મિત્રો સફળતા મેળવવા માટેના જે કાંઈ ધારાધોરણ છે મેં તમને અહીંયા કીધા છે, આશા રાખું છું કે તમે પણ તમારા જીવનની અંદર લાગુ પાડશો। હવે કરંટ અફેર્સ આજે પણ આપણે જોવાના છીએ, દરેક મુદ્દાને ખાસ ઊંડાણપૂર્વક જોશો। છેલ્લે જ્યારે આપણે મિત્રો રવિવારે કરંટ અફેર્સ અપલોડ કરતા નથી, જેમ જેમ પરીક્ષા નજીક આવશે એમ સાપ્તાહિક કરંટ અફેર્સ અને મિત્રો માસિક કરંટ અફેર્સ દ્વારા તમને તમામ કરંટ અફેર્સ ક્લિયર કરાવશું। અત્યારે મિત્રો આપણે સોમથી શનિ સુધી સવારે 6 વાગે આપણું કરંટ અફેર્સ મિત્રો તમારા નોટિફિકેશન સ્વરૂપે પહોંચે એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર પ્રેસ ઓલ આપી દેજો, ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોડાઈ જાજો, જેથી મિત્રો કદાચ નોટિફિકેશન મિસ થાય તો ત્યાં તમને PDF સહિત મિત્રો અન્ય સાહિત્ય પણ એમના મળ્યા રાખશે। હવે કરંટ અફેર્સના પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે વિજયભાઈ રાઠવા, અશ્વિનભાઈ અને મિત્રો હાર્દિકભાઈ રાઠોડ, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર। મિત્રો આવી જ રીતે તમારી તૈયારીને શરૂ રાખો। આગળ વધીએ તો મિત્રો આ સાથે આપણે તલાટી કમ મંત્રીના જે પ્રશ્ન પૂછીએ છીએ 5 પ્રશ્નો, એ 5 પ્રશ્નોના જવાબ મિત્રો એટલા બધા મિત્રો આપ્યા છે, અહીંયા છતાં પણ મિત્રો આપણે તમામના નામ લેશું, કારણ કે તમારી મહેનત મિત્રો ખૂબ સારી છે। કિંજલબેન મકવાણાએ મિત્રો નાઇસ વિડીયો શેર કરીને કોમેન્ટ આપી છે, મિત્રો આ કોમેન્ટ પણ અમને વધારે પ્રોત્સાહન આપે છે સારામાં સારા વિડીયો બનાવવા માટે। આ સાથે મિત્રો
अश्विन भाई विजय भाई राठवा अने साथे मित्रों मयंक भाई हणेसा तमामनो खूब खूब आभार अने आवी ज रीते मित्रों तमारी कॉमेंट थकी अमारा सुधी जोड़ायेला रहेजो तमारा विचारों अमारा सुधी पहोंचे ए खूब जरूरी छे। फेब्रुआरी 2023 ना अगत्यना दिवसों जे अत्यार सुधी आपणे जोई चूक्या छीए एनी चर्चा करवा माटे जई रह्या छीए। હવે 1 ફેબ્રુઆરી મિત્રો ભારતીય તટરક્ષક દિવસ આપણે જાણીએ છીએ, ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે। 2 ફેબ્રુઆરી એક ખૂબ અગત્યનો દિવસ અને એ છે વિશ્વ આદ્રભૂમિ દિવસ, જેને આપણે કહીએ છીએ વર્લ્ડ વેટલેન્ડ ડે। મિત્રો અલગથી એક વિડીયો આ ચેનલની અંદર સ્પેશિયલ 1.5 કલાક અત્યારે મિત્રો ખાલી તમે એટલું જાણી લેશો કે વિશ્વ આદ્રભૂમિ 2 ફેબ્રુઆરીએ છે, તો એટલું મિત્રો જરૂરી નથી। આટલી માહિતી તમને પૂછવાના છે એવું ક્યાંય લખાણ નથી અથવા તો એવું ક્યાંય બન્યું નથી, તો તમારે શું કરવાનું છે કે વિશ્વ આદ્રભૂમિ વિશે અત્યાર સુધી 2023 સુધી કેટલી રામસર સાઇટ, કેટલી વિશ્વ વેટલેન્ડ સાઇટ મૂકવામાં આવી છે, ગુજરાતમાં કેટલી છે, ભારતમાં કેટલી છે, સૌ પ્રથમ કઈ આપી, છેલ્લે કઈ આપી, આ બધા પ્રશ્નો ખૂબ અગત્યના રહે છે। તો મિત્રો એના માટેનો એક અલગથી વિડીયો આપણી ચેનલની અંદર જીકેના પ્લેલિસ્ટમાં છે મિત્રો, તમે મેળવી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઉં છું। 4 ફેબ્રુઆરીના 2 દિવસો છે જેની અંદર રાષ્ટ્રીય ચોરી ચોરા દિવસ, આ પણ મિત્રો એક ઇતિહાસની ઘટના છે। ત્યાર પછી વિશ્વ કેન્સર દિવસ પણ મિત્રો ઉજવવામાં આવે છે 4 ફેબ્રુઆરી। 7 ફેબ્રુઆરીએ સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ, જ્યારે 10 ફેબ્રુઆરીના 2 દિવસો છે, એક તો તમારે યાદ રાખવાનું છે મિત્રો રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ અને બીજું આંતરરાષ્ટ્રીય અથવા તો વિશ્વ કઠોળ દિવસ। 11 ફેબ્રુઆરીની મિત્રો આપણે ચર્ચા કરીએ તો 11 ફેબ્રુઆરીએ આપણે ઉજવીએ છીએ વિશ્વ બીમાર દિવસ। 11 ફેબ્રુઆરીએ વિશ્વ બીમાર દિવસ। હજી મિત્રો ફેબ્રુઆરીના અગત્યના દિવસો પૂર્ણ થયા નથી, વધારે માહિતી લઈએ તો મિત્રો 12 તારીખની આપણે ચર્ચા કરીએ તો ઉત્પાદકતા દિવસ, જ્યારે આજના દિવસે આપણે ચર્ચા કરવાના છીએ વિશ્વ રેડિયો દિવસ। તો મિત્રો આવી રીતે તમે પણ દરેક દિવસને આપણી ચેનલમાં તો આપણે આખા મહિનાના યાદી સ્વરૂપે જોવાના છીએ, તમે પણ કેટલું યાદ રાખી શકો છો, આ દિવસો યાદ રહે છે આ રીતે। અને મિત્રો તમે કાંઈ અલગથી રીત માગતા હો તો પણ કોમેન્ટ સેક્શનની અંદર જણાવશો। આગળ વધીએ, ગઈકાલે આપણે જે 5 પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબની ચર્ચા કરીએ છીએ। તો પ્રથમ પ્રશ્ન હતો હેલીનો ધૂમકેતુ છેલ્લે ક્યારે દેખાયો હતો, તો મિત્રો 1986। મિત્રો ઘણી બધી કોમેન્ટો છે, અમે દરેક કોમેન્ટ વિશે વ્યક્તિગત ચર્ચા કરી શકતા નથી, તો મિત્રો આ કોમેન્ટની અંદર એક કોમેન્ટ એવી છે જે તમે વાંચી શકો છો કે 1986 પછી કેટલા વર્ષે દેખાય છે ને હવે ક્યારે દેખાવાનું છે, એવી મેં વાત કરી હતી અને જવાબ મિત્રો આપણે કોમેન્ટની અંદર આવ્યો છે, તો ખૂબ ખૂબ આભાર। 1 ત્રિકોણની 3 બાજુઓના માપ અનુક્રમે 6, 8, 10 છે મિત્રો, એક કાટકોણ ત્રિકોણ હોય બાજુઓના માપ ઉપરથી તમે બધા ત્રિકોણ નક્કી કરી શકો છો, પણ મિત્રો તલાટીની એક્ઝામ પહેલાં ગેરંટી, તલાટીની એક્ઝામ પહેલાં ભલે 10 જ માપનું ગણિત પૂછાતું હોય પણ મિત્રો આપણે અત્યાર સુધીમાં ગણિતના જેટલા પ્રશ્ન પૂછાણા છે એનું તમામ સોલ્યુશન સાથેનો વિડીયો તમારા સુધી પહોંચશે। કાટકોણ ત્રિકોણમાં 1 ખૂણો કાટખૂણો હોય તો બાકીના મિત્રો લઘુકોણ હોય, એની પાછળના કારણ પણ આપણે વિડીયોની અંદર મેળવશું। વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વ્યાસ કહેવાય, જ્યારે મિત્રો જનની કાવ્યના કવિનું નામ કવિ બોટાદકર છે, તમે આ તો ભૂલતા જ નહીં અને આ ભૂલવું પણ ન જોઈએ। હવે શરૂઆત કરીએ આજના કરંટ અફેર્સથી, પ્રથમ મુદ્દો છે કઈ સંસ્થાએ ક્રોસ બોર્ડર UPI પેમેન્ટ સર્વિસ શરૂ કરી, કઈ સંસ્થાએ ક્રોસ બોર્ડર UPI પેમેન્ટ સર્વિસ શરૂ કરી છે, તો મિત્રો એ છે ફોન પે। હવે મિત્રો ધીમે ધીમે આ વિશ્વ નાનું થતું જાય છે, પૈસાની લેવડ દેવડ, વાતચીત, વિડીયો કોલ દ્વારા મિત્રો આપણે દુનિયાના કોઈ પણ ખૂણે આપણે પહોંચી શકીએ છીએ। તો હવે ફોન પે એ સેવાની શરૂઆત કરી છે કે જેની અંદર ભારતીય વપરાશકર્તાઓ વિદેશમાં પણ મુસાફરી કરી રહ્યા છે તેમને યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, હવે જે મિત્રોને ખ્યાલ ન હોય કે UPI, તમે ઘડીએ ઘડીએ સાંભળવું છે કે ભાઈ UPIથી આપણે પેમેન્ટ મોકલીએ છીએ, પેમેન્ટ લઈએ છીએ, મોબાઈલ રિચાર્જથી લઈને ઘણી બધી માહિતી આપણે એની અંદર એક્સપ્લોર કરીએ છીએ,
तो मित्रों पूरु नाम खास याद रखो, यूनिफाइड पेमेंट्स इंटरफेस। यूनिफाइड पेमेंट्स इंटरफेस नो उपयोग करीने विदेशी व्यवसाय ने चुकवणी करवा माटे सक्षम बनशे। अत्यार सुधी फोन पे मित्रों आ सेवा आपने भारत नी अंदर आपतुं हतुं, हवे तमे विश्वना अमुक देशों सुधी आ सेवा ने लई जई शको छो। आ यूपीआई यूएई एटले के युनाइटेड आरब अमीरात, सिंगापोर, मॉरिशियस, नेपाळ अने भूटान नी अंदर क्यूआर कोड साथ रिटेल स्थानों ने सक्षम करशे। वपराशकर्ताओ तेमनी भारतीय बैंक में विदेशी चलण में सीधी चुकवणी पण करी शके छे। फोनपे आ सेवा शुरू करनार भारतनी प्रथम संस्था छे। अत्यार सुधी मित्रों तमे पेटीएम सांभळ्युं छे, एमेजॉन सांभळ्युं छे, गूगल पे सांभळ्युं छे, पण आ बधायनी अंदर फोनपे एवी प्रथम मित्रों साइट बनी छे કે જે તમને વિશ્વના અમુક દેશો શરૂઆતમાં, ત્યાર પછી આ દેશોની સંખ્યા વધતી જશે। તો મિત્રો આ પ્રથમ સર્વિસ છે કે જે બોર્ડર ક્રોસ એટલે કે બોર્ડરની પાર આપણે પેમેન્ટ કરી શકશું। હવે પહેલો પ્રશ્ન ઘણાના મનમાં એમ થાય કે યુપીઆઈ શું છે, ઘણાના મગજમાં ફોનપે ક્યાંની સંસ્થા છે, ક્યાંની એપ્લિકેશન છે કે ક્યાંથી વર્ક કરે છે। તો મિત્રો આ કરંટ અફેર્સ તમે જ્ઞાનજ્યોતમાંથી જોવો છો, તો આપણે આ કરંટ અફેર્સની અંદર આપણું કરંટ અફેર્સ લાંબુ બને પણ મિત્રો ડિટેલ આપણે એક પણ મૂકતા નથી, કારણ કે આટલા બધા કરંટ અફેર્સ જોયા પછી એક પ્રશ્ન ચૂકાઈ જાય એવી આપણે કોઈ પ્રકારની ગણતરી નથી, દરેક મુદ્દાને આવરી લેશું। હવે યુપીઆઈનો અર્થ છે મિત્રો યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એ નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા। કઈ સંસ્થા આ સુવિધા આપે છે, તો સંસ્થાનું નામ છે એનપીસીઆઈ, નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા વિકસિત ઇન્સ્ટન્ટ રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ છે। તે ઇન્ટરફેસ આંતર બેંક પીયર ટુ પીયર અને મિત્રો વ્યક્તિથી મર્ચન્ટ વ્યવહારોની સુવિધા આપે છે। તેનો ઉપયોગ મોબાઈલ ઉપકરણો પર બે બેંક ખાતાઓ વચ્ચે તરત જ નાણાં ટ્રાન્સફર કરવા માટે પણ થાય છે। આ મિત્રો નવું છે નહીં, કારણ કે તમે બધા આના ઉપયોગ દ્વારા ઓનલાઈન ખરીદી અને મિત્રો નાણાંને ટ્રાન્સફર કરો છો। હવે ફોનપે વિશે આપણે ચર્ચા કરી લઈએ, તો ભારતીય ડિજિટલ પેમેન્ટ્સ અને ફાઇનાન્શિયલ ટેકનોલોજી કંપની છે। 2015માં એની સ્થાપના થઈ ગઈ, જ્યારે મુખ્યાલય છે મિત્રો બેંગલુરુ, જેને આપણે સિલિકોન વેલી કહીએ છીએ, ટેકનોલોજીનું સિટી કહીએ છીએ। બીજો મુદ્દો છે મિત્રો, તાજેતરમાં કયા દેશમાં આઈસીસી T20 મહિલા વર્લ્ડ કપ 2023 શરૂ થયો। અત્યારે મિત્રો એટલા બધા ઇવેન્ટ ક્રિકેટની અંદર શરૂ છે કે જે લોકો ક્રિકેટને જાણે છે એ પણ કન્ફ્યુઝ થાય છે, પણ જે લોકો ક્રિકેટ જોતા નથી એ વધારે કન્ફ્યુઝ થાય છે। તો આ કન્ફ્યુઝન દૂર કરશે આપણું આ કરંટ અફેર્સ। તો આઈસીસી T20 મહિલા વર્લ્ડ કપ 2023 દક્ષિણ આફ્રિકાની અંદર શરૂ થયો છે। ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ T20 મહિલા વિશ્વકપ 2023 10 ફેબ્રુઆરી 2023 રોજ દક્ષિણ આફ્રિકામાં યજમાન ટીમ દક્ષિણ આફ્રિકા અને શ્રીલંકાની શરૂઆતની મેચ સાથે મિત્રો શરૂ થઈ ગયો છે। આ પહેલી વાર છે જ્યારે આઈસીસી T20 મહિલા વર્લ્ડ કપ ટુર્નામેન્ટ કોઈ આફ્રિકન રાષ્ટ્રની અંદર થઈ રહ્યો હોય। મિત્રો આ કરંટ અફેરની અંદર અત્યાર સુધી કેટલી આ ઇવેન્ટ થઈ છે, આ ઇવેન્ટ જ નહીં, હમણાં ભારતે એક ઇવેન્ટ જીત્યું અને જે છે મિત્રો અંડર 19 મહિલા વર્લ્ડ કપ, પણ અત્યારે આપણે જેની ચર્ચા કરીએ છીએ ને આઈસીસી T20 મહિલા વર્લ્ડ કપ, એ હજી સુધીમાં ભારત મહિલાની અંદર એક પણ વખત જીત્યું નથી। તો પરીક્ષાની અંદર તમે કન્ફ્યુઝ ન થતા આ કરંટ અફેર આ જે મુદ્દો છે એને સમજશો તો ઓટોમેટિક તમારા મગજમાંથી કન્ફ્યુઝન દૂર થાય। આફ્રિકન રાષ્ટ્રની અંદર યોજાઈ રહી હોય એવી પ્રથમ ઘટના છે। વાત આપણે મહિલાની કરીએ છીએ, પુરુષની ઇવેન્ટ મિત્રો લગભગ કોઈ જગ્યા બાકી નથી। હરમનપ્રીત કૌરની આગેવાની હેઠળ આપણા કપ્તાન છે હરમનપ્રીત કૌર, ભારતીય ટીમ 12 ફેબ્રુઆરી 2023 રોજ પાકિસ્તાન સામે તેની પ્રથમ મેચ રમી, એટલે કે મિત્રો ગઈકાલે, પણ આ કરંટ અફેર્સ જ્યારે બને છે ત્યારે આ મેચ યોજાયેલી નથી, નહીતર આપણે આના પરિણામની પણ ચર્ચા કરે છે। મહિલા T20 વર્લ્ડ કપ 2023ની ટ્રોફી માટે કુલ 10 ટીમો લડશે અને મેગા ઇવેન્ટ દરમિયાન કુલ 33 મેચો રમાશે। મહિલા T20 વર્લ્ડ કપ 2023 દક્ષિણ આફ્રિકામાં 3 સ્થળોએ દક્ષિણ આફ્રિકાના પણ 3 સ્થળો યોજાશે, જેની અંદર ન્યુલેન્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ કેપટાઉન, સેન્ટ જ્યોર્જ પાર્ક ક્રિકેટ ગ્રાઉન્ડ ગકેબરા અને મિત્રો બોલેન્ડ પાર્ક પાલ ખાતે। આવૃત્તિ 8મી છે, કેટલામો મહિલા વર્લ્ડ કપ યોજાઈ રહ્યો છે તો આવૃત્તિ 8મી છે,
2009 अंदर प्रथम वक्त इंग्लैंड अंदर योजाई गयु। सौथी वधारे विजेता ने मित्रों चर्चा करिए तो ऑस्ट्रेलिया 5 वक्त 8 में 5 वक्त। भारत में आयोजन 2016 में है और 2016 अंदर जयरे भारत की अंदर आयोजन थेलू तरह मित्रों वेस्ट इंडीज ए वर्ल्ड कप जीतेलू। हम मित्रों एक्स्ट्रा अंदर आप थोड़ी चर्चा करिए तो आईसीसी वुमन्स वर्ल्ड टी ट्वेंटी अत्यारुधी में पहलू मित्रों इंग्लैंड कई साल में तमने पूछाय तो तमारे याद रखू 2009 में इंग्लैंड जीत्यू न्यूजीलैंड ने फाइनल अंदर हराय फाइनल जगह से लंडन। आ पछी मित्रों वेस्ट इंडीजनी अंदर रमाणो ऑस्ट्रेलिया श्रीलंका की अंदर ऑस्ट्रेलिया दर बे वर्ष आयोजन थाय छे। पण मित्रों ओडीआई वर्ल्ड कप आए तो यू आयोजन एक वर्ष अगाउ के एक वर्ष मोड़ू करी शके छे। एटले अहीं तमे जोवो छो 2009 पछी 2010 छे पछी 2012 आव्युं पाछुं कारण के 2011 में मित्रों आईसीसी क्रिकेट वर्ल्ड कप हतो। 2023 में साउथ आफ्रिका की अंदर फाइनल केपटाउन की अंदर योजाशे। ज्यारे हवे तमने 2024 पूछे तो ये बांग्लादेश अने 2026 पूछे तो मित्रों इंग्लैंड की अंदर एनु आयोजन थशे। मित्रों आटलू पूरतु नथी, अंडर 19 वर्ल्ड कप जे रमाणु छे एनी आ प्रथम आवृत्ति हती तो तमने हूँ थाय भारत जीत्यु छे क्यूँ हमणां आपणे न्यूज़मां अने मित्रों खास अत्यारे चर्चामां छे कि भाई भारतीय महिला टीम वर्ल्ड कप जीती और हमणां आपणे एवी वात करी कि आईसीसी वुमन्स टी ट्वेंटी वर्ल्ड कप भारत हजी जीत्यु नथी तो ये शू छे। तो मित्रों आया जे आपणे चर्चा करीए छीए जे भारत जीत्यु छे ये अंडर 19 छे एटले के 19 वर्षथी नीचेनी जे महिलाओ छे जे भारतनी दीकरीओ छे ए मित्रों आ वर्ल्ड कप जीती आवी छे। आपणा माटे गौरव लेवा जेवी बाबत छे। पण मित्रों ज्यारे परीक्षा आपीए छीए त्यारे कन्फ्यूजन न थवुं जोईए। 2023 आ प्रथम एडिशन हतुं, साउथ आफ्रिकानी अंदर एनुं आयोजन थयुं। मित्रों भारत जीत्यु अने हरायुं छे मित्रों इंग्लैंड ने। हवे 2025 अंदर मलेशिया अने थाईलैंड आनुं आयोजन करवानुं छे ज्यारे 2027 बांग्लादेश अने नेपाळ मित्रों आनुं आयोजन करशे। तो हवे पछीना आयोजन पण मैं तमने कही दीधा छे। भारतीय राज्यना गवर्नर तरीके नियुक्त थनारी प्रथम भारतीय महिला कोण हती? मित्रों आपणे आवी गया छीए व्यक्ति विशेषनी अंदर। भारतीय राज्य एटले के संयुक्त प्रांतना गवर्नर तरीके नियुक्त थनारी प्रथम महिला मित्रों अगाउ परीक्षा की अंदर पूछायेली वस्तु छे अने भविष्य में पण पूछावानी छे। प्रथम घटना छे महिला सशक्तिकरण मुद्दों छे तो एमां आवशे सरोजिनी नायडू। स्क्रीन पर तमे सरोजिनी नायडू ने जोई शको छो। हवे कोण छे सरोजिनी नायडू? तो मित्रों 360 डिग्री आपणे माहिती लईए। शुरुआत करिए प्राथमिक परिचय थी तो 13 फेब्रुआरी एटले के आजना दिवस नी वात छे सरोजिनी नायडू की जन्म जयंती है। सरोजिनी नायडू नो जन्म 13 फेब्रुआरी 1879 ना रोज तेलंगाणा हैदराबाद में थयो। हैदराबाद मित्रों त्यारे आंध्र में हतुं, अत्यारे तेलंगाणा अंदर छे। सरोजिनी नायडू एक भारतीय राजकीय कार्यकर हता, नारीवादी अने कवि पण हता। भारतीय राष्ट्रीय कांग्रेस ना प्रमुख अने भारतीय राज्य ना गवर्नर तरीके नियुक्त थनारी मित्रों प्रथम भारतीय महिला पण छे। विस्तृत माहिती लईए तो तेणीनी कवितानो रंग छबी अने गीतनी गुणवत्ताने कारणे तेमने महात्मा गांधी द्वारा आ याद राखवानुं छे खास मित्रों तेमने महात्मा गांधी द्वारा भारतना नाइटिंगेल अथवा भारत कोकिलानो खिताब मळेलो छे। आ प्रश्न तो मैं पण घणी वक्त मित्रों परीक्षानी अंदर जोयेलो छे। घणा बधा जे प्रेक्टिस पेपरो छे पण एमां पण मोस्ट ऑफ तमने जोवा मळशे। तेमनी कवितानो रंग छबी अने गीतनी गुणवत्ताने कारणे राष्ट्रपिता महात्मा गांधीए भारतना नाइटिंगेल अथवा भारतना कोकिला तरीकेनो खिताब मित्रों मां तेणी 1925 भारतीय राष्ट्रीय कांग्रेसना प्रमुख तरीके नियुक्त करवामां आवी। बादमां 1947 संयुक्त प्रांतना गवर्नर पण तेओ बन्या। भारतना प्रभुत्वमां राज्यपालनुं पद संभाळनार पण प्रथम महिला छे। ध्यान राखजो, प्रथम महिला के जेने राज्यपालनुं पद संभाळ्युं होय तो पण सरोजिनी नायडू। बीजू के भारतना जे संयुक्त प्रांतनी अंदर प्रथम गवर्नर तरीकेनो पूछवामां आवे महिला गवर्नर तो पण सरोजिनी नायडू। नायडूनी कविताओमां बाळकोनी कविताओ छे, देशभक्ति अने दुर्घटना सहित वधु गंभीर विषयों पर लखायेली अन्य कविताओनो पण समावेश थाय छे।
1912 प्रकाशित इन द बजार्स ऑफ हैदराबाद तेणीनी सौथी लोकप्रिय कविताओमांनी एक छे। 2 मार्च 1949 रोज कार्डियाक एरेस्ट थी मित्रों आवी महान व्यक्तिनुं एक महान महिलानुं मित्रों अवसान थयुं। आम आपणे ભારત કોકિલા જેને બિરુદ મળેલું છે એવા સરોજિની નાયડુ વિશે સંપૂર્ણ માહિતી મેળવી। માસ્તર ઉપનામ કયા ગુજરાતી કવિનું છે? માસ્તર, આમ તો મિત્રો માસ્તર શબ્દ વપરાય શિક્ષકો માટે, તો અહીંયા મુકુંદરાય પારાશર્યનું ઉપનામ છે મિત્રો માસ્તર। વિગતે ચર્ચા કરીએ તો 13 ફેબ્રુઆરીએ તેમની જન્મજયંતિ છે। મુકુંદરાય વિજયશંકર પટણી, પૂરું નામ છે, પૂરા નામ પણ પરીક્ષાની અંદર પૂછાય છે। મુકુંદરાય વિજયશંકર પટણી પારાશર્ય એક ગુજરાતી કવિ, વિવેચક અને મિત્રો સાથે ચરિત્રકાર હતા। જન્મ થયો છે એમનો આજના દિવસે 1914માં મોરબી, જ્યારે અવસાન 20 મે 1985 ભાવનગર। ઉપનામ છે પારાશર્ય, મકનજી, માસ્તર અને અકિંચન। મિત્રો આટલા બધા એના ઉપનામ છે, આમાંથી કોઈ પણ બાબત તમને પૂછી શકે। અભ્યાસ 1933માં મેટ્રિક, 1940માં BA ઇતિહાસ વિષય સાથે અને અર્થશાસ્ત્ર સાથે જે શામળદાસ કોલેજ ભાવનગરમાં પૂર્ણ કર્યું। વ્યવસાય પ્રારંભમાં કંટ્રોલ ખાતામાં કારકુન તરીકે, 1946માં ડેપ્યુટી કંટ્રોલર, 1948માં ભારત લાઇન લિસ્ટિમર કંપનીની અંદર ભાવનગરમાં કારકુન તરીકે, જ્યારે 1976માં મિત્રો તેઓ નિવૃત્ત થઈ ગયા। મુખ્ય રચનાઓની ચર્ચા કરીએ તો કવિતા અર્ચન, સંસ્કૃતિ પ્રબોધ ભટ્ટ સાથે તેમણે લખેલી છે, પ્રાણ પપૈયાનો, ભદ્રા, અલકા જે મેઘદૂત ઉપરથી લેવામાં આવી છે, ફૂલ ફાગણના, દીપમાળા, કંઠ ચાતકનો અને નવલકથામાં ઉર્મિલા, ચરિત્ર સત્યકથા, સત્વશીલ, મારી મોટી બા, પ્રભાશંકર પટણી, વ્યક્તિ દર્શન લખેલું છે। વિવેચનની અંદર આલેખનની ઓળખ, સંસ્કૃતની અંદર શિવસ્તુતિ, નિબંધ મારા ગુરુની વાતો, સંપાદન પિતા વિજયશંકર કાનજીની રચનાઓ, મિત્રો પ્રબોધ ભટ્ટ અને કેશવરામ હરિરામની રચનાઓ, અનુવાદની અંદર સ્વામી રામદાસનો ઉપદેશ। રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ વિશે આપણે એટલા માટે ચર્ચા 13 તારીખમાં કરીએ છીએ કારણ કે આ મિત્રો 12 તારીખે આપણે રવિવારે કરંટ અફેર્સ અપલોડ કર્યું નથી અને આપણે કરતા પણ નથી, તો 12 તારીખનો દિવસ આપણે આજે જોઈ લઈએ જેથી એ મુદ્દો પણ છૂટે નહીં। તો મિત્રો 12 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ, ભારતમાં ઉત્પાદકતા સંસ્કૃતિ વધારવા દર વર્ષે 12 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ ઉજવવામાં આવે છે। આ દિવસ રાષ્ટ્રીય ઉત્પાદકતા પરિષદ દ્વારા નક્કી થયેલો છે, દર વર્ષે તેમના દ્વારા વિવિધ રીતે ઉજવણી પણ કરવામાં આવે છે। રાષ્ટ્રીય ઉત્પાદકતા પરિષદ દર વર્ષે 12 ફેબ્રુઆરીથી 18 ફેબ્રુઆરી દરમિયાન રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહની પણ ઉજવણી કરે છે। સપ્તાહને પૂછવામાં આવે તો 12 થી 18, દિવસ પૂછવામાં આવે તો 12 ફેબ્રુઆરી। 2023ની થીમ છે ચાન્સ ટુ સેટ ગોલ્સ। રાષ્ટ્રીય ઉત્પાદકતા પરિષદની ચર્ચા કરી લઈએ તો અહીંયા તમે એનો લોગો પણ જોઈ શકો છો। યોગ કર્મ સુકૌશલમ મિત્રો એનો મોટો છે, એ પણ પૂછી શકે। એક રાષ્ટ્રીય સ્તરની સંસ્થા છે, ભારતમાં ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે। સ્થાપના 1958માં ભારત સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા કરવામાં આવી। મુખ્યાલય છે નવી દિલ્હી, વર્તમાન પ્રમુખ છે પિયુષ ગોયલ। દિન વિશેષની અંદર મિત્રો આપણે વિશ્વ રેડિયો દિવસ, જે આજના દિવસે છે 13 ફેબ્રુઆરી વિશ્વ રેડિયો દિવસ, મિત્રો ખાસ એવી ઘટનાઓ તમે અત્યારે યાદ કરી શકો છો કે જે ઘટનાઓની અંદર આપણે રેડિયો સાંભળીને મોટા થયા છીએ, રેડિયોની અંદર આવતા ગુણવત્તાયુક્ત ગીતો અને માહિતી મિત્રો સાંભળીને આપણે મોટા થયા છીએ। ખાસ મિત્રો જ્યારે કોઈ પ્રકારના ક્રિકેટ મેચ કે કોઈ લાઈવ અન્ય મેચનું પ્રસારણ જ્યારે ટીવીમાં જોઈ શકતા નહીં ત્યારે પણ આપણે રેડિયોની અંદર સાંભળેલું છે, તો એના માટેનો દિવસ છે મિત્રો વિશ્વ રેડિયો દિવસ 13 ફેબ્રુઆરીએ। ચાલો એને યાદ કરતાં કરતાં મિત્રો આપણે મુખ્ય બાબતો જોઈ લઈએ। રેડિયોની વિશેષ શક્તિને યાદ કરવા માટે દર વર્ષે વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે। આજે પણ મિત્રો રેડિયો સાંભળવાળા લોકો સાંભળે છે અને એમાંની એની અંદર માહિતી મિત્રો જે આવે છે એ કદાચ આપણને અત્યારે ટીવી કે મોબાઈલમાં પણ ન મળે એવી હોય તો તમે પણ ક્યારેક સમય કાઢીને રેડિયો સાંભળી શકો। યુનેસ્કોના એક્ઝિક્યુટિવ બોર્ડ જનરલ કોન્ફરન્સની અંદર વિશ્વ રેડિયો દિવસની ઘોષણા કરવાની ભલામણ કરવામાં આવી,
જ્યારે 2011ની અંદર યુનેસ્કોએ સ્પેનની ભલામણ પર વ્યાપક પરામર્શ પ્રક્રિયા હાથ ધરેલી. 1946માં આખરે યુનાઇટેડ નેશન દ્વારા રેડિયો દિવસની સ્થાપના કરવામાં આવી. 1946નું વર્ષ હતું. યુનેસ્કોની જનરલ કોન્ફરન્સના 36મા સત્રમાં 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે મિત્રો જાહેર કર્યો. યુએન જનરલ એસેમ્બલીના 67મા સત્રમાં 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે જાહેર કરવા માટે એક ઠરાવ પણ સ્વીકારવામાં આવ્યો. રેડિયો વિશેના તથ્યની ચર્ચા કરીએ તો રેડિયો તરંગોનું અસ્તિત્વ પ્રથમ વખત જર્મન ભૌતિક શાસ્ત્રી, નામ યાદ રાખજો, હેનરિક હર્સ્ટ દ્વારા 11 નવેમ્બર 1886માં જર્મન ભૌતિક શાસ્ત્રી છે હેનરિક હર્સ. 1890ના દાયકાના મધ્યમાં ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગોનો અભ્યાસ કરવા માટે ભૌતિક શાસ્ત્રીઓ દ્વારા ઉપયોગમાં લેવાતી તકનીકોના આધારે ગુગ્લીએલ્મો માર્કોનીએ લાંબા અંતરના રેડિયો સંચાર માટેનું પ્રથમ ઉપકરણ વિકસાવ્યું. નામ યાદ રાખજો, ગુગ્લીએલ્મો માર્કોની. જ્યારે 1895માં 1 કિલોમીટર દૂરના સ્ત્રોતને 1895ની અંદર 1 કિલોમીટર દૂરના સ્ત્રોતને વાયરલેસ મોર્સ કોડ સંદેશ પણ મોકલવામાં આવ્યો. 12 ડિસેમ્બર 1901ના રોજ પ્રથમ ટ્રાન્સ એટલાન્ટિક સિગ્નલ પણ બન્યું, જ્યારે પ્રથમ વ્યાપારી રેડિયો પ્રસારણ 2 નવેમ્બર 1920ના રોજ પ્રસારિત કરવામાં આવેલું. તો મિત્રો, આ થઈ ગયા રેડિયોના તથ્ય. અહીં મિત્રો આપણે કરંટ અફેર્સને પૂર્ણ કરીએ છીએ. શરૂઆત થાય છે તમારો વિભાગ. હવે આ કરંટ અફેર્સની અંદર તમે જોઈ લીધું અને હવે માની લો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો મિત્રો તમે કયા જવાબ આપી શકો. આની અંદર તમે ઓપ્શનની રિક્વાયરમેન્ટ હોય તો પણ કોમેન્ટ કરજો, તો આપણે ઓપ્શનની અંદર પણ આપણે ઓપ્શન પણ મૂકશું. પ્રથમ પ્રશ્ન આજનો છે, યુપીઆઈનું પૂરું નામ શું છે? બીજો પ્રશ્ન છે, કયા વ્યક્તિને મહાત્મા ગાંધી દ્વારા ભારત કોકિલાનો ખિતાબ મળ્યો? ઉર્મિલા નવલકથા કયા કવિની છે? રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? જ્યારે કયા ભૌતિક શાસ્ત્રીએ પ્રથમ વખત રેડિયો તરંગોનું અસ્તિત્વ સાબિત કરેલું? તો મિત્રો આ છે આજના કરંટ અફેરના પ્રશ્નો. આપણે મિત્રો વિભાગની અંદર છીએ, કોણ બનેગા જ્ઞાનપતિ, જેની અંદર તલાટી કમ મંત્રીની અંદર જે પૂછાયેલા પ્રશ્નો છે એવા 5 પ્રશ્નોની આપણે ચર્ચા કરશું. તમારે આ જ્ઞાન કોમેન્ટ સેક્શનની અંદર બધા મિત્રો સુધી અને અમારા સુધી પહોંચાડવાનું છે. જરૂર જણાય તો મિત્રો વિગતે જવાબ લખશો. વ્યક્તિ સ્વતંત્રતા અને વાણી સ્વતંત્રતાને હણી નાખતો કાયદો કયો છે? વ્યક્તિ સ્વતંત્રતા અને વાણી સ્વતંત્રતાને હણી નાખતો કાયદો તમારે આમાંથી ગોતવાનો છે. ભીમનું પૂરું નામ, જે એપ્લિકેશન છે જે ભારત સરકાર દ્વારા સંચાલિત છે, તેનું પૂરું નામમાં તમે 3 ઓપ્શન આપ્યા છે. જો તમને એ સાચા ન લાગે તો 4થો ઓપ્શન છે, એક પણ નહીં. 3 અસમરેખ બિંદુઓ દ્વારા નિશ્ચિત તથા રેખાખંડના યોગગણને શું કહેવાય? અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય, અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? જ્યારે જ્યારે કોઈની નિંદાના રૂપમાં પ્રશંસા કે વખાણ થાય ત્યારે કયો અલંકાર બને? મિત્રો જોગાનો જોગ છે કે 2-3 દિવસની અંદર આપણે અલંકારનો વિડીયો અપલોડ કરવા માટે જઈ રહ્યા છીએ. આ પહેલાં આપણે છંદને 2 ભાગની અંદર અપલોડ કરી દીધા છે અને જે મિત્રોએ જોયા છે એને મિત્રો અમારા સુધી માહિતી પહોંચાડી છે કે હવે પછી છંદ તેમને અઘરા લાગતા નથી. તમે પણ મિત્રો છંદ, અલંકાર, સમાસ જેવા ગુજરાતી વ્યાકરણ જે તલાટી પરીક્ષાનું તો વધારે મિત્રો ગુણભાર આપણે એમાંથી વધારે મેળવવાના છીએ, તો 2-3 દિવસમાં અલંકાર પણ આજના ડિસ્ક્રિપ્શનની અંદર છંદ ભાગ 1 અને છંદ ભાગ 2 બેની લિંક આપી દઉં છું. જે મિત્રોએ હજી સુધીમાં જોયા નથી મિત્રો જોઈ લેજો, જેથી આપણું તલાટીનું ગુણભાર આપણે વધારે મેળવી શકીએ અને આપણે એક નિશ્ચિંત બનીએ કે હવે આપણે આપણા ટાર્ગેટ સુધી પહોંચવાના છીએ. તો મિત્રો જ્યારે કોઈની નિંદાના રૂપમાં પ્રશંસા થાય કે વખાણ થાય ત્યારે કયો અલંકાર બને છે? 4 ઓપ્શન છે, વ્યાજસ્તુતિ, સ્વભાવોક્તિ, ઉપમા કે અનન્વય. અહીં મિત્રો આપણે તમામ વિભાગો પૂર્ણ કરીએ છીએ. આશા રાખું કે આ વિડીયો તમને ઉપયોગી, માહિતીસભર અને મિત્રો જ્ઞાનવર્ધક લાગ્યો છે. જે મિત્રો નવા છે, પ્રથમ વખત છે અને હવે મિત્રો તમે નક્કી કરી શકો છો કે જ્ઞાનજ્યોત પરિવાર સાથે તમારે જોડાવું હોય તો મિત્રો સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરીને બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો અને મિત્રો આપણા પરિવારનું ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવા માટેની લિંક
પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું। હજી સુધીમાં વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક અને મિત્રો તમારા મિત્રો સુધી શેર કરી દેજો જેથી એ પણ આ કરંટ અફેર્સ સારી રીતે સમજે। આવતીકાલે કંઈક આવી જ માહિતી સાથે આવું જ મોટિવેશન પ્રશ્નો અને મિત્રો ઘણું બધું જ્ઞાનની આપલે સાથે ફરી એક વખત ભેગા થશું। જય હિન્દ જય ભારત।